જે દિવસે જતી અને સતી પોતાનો ધર્મ ભૂલી પાપમાં પગલું ભરશે, લાલચમાં લપટાશે, તે દી ધરતી રસાતાળ જશે. મચ્છુંદરી, આજે હું તારો ધૂણો અભડાવવા માટે આવ્યો છું. કોણ છે તું? ઓળખી લે તું. તું તો ભૂત, ભવિષ્ય, વર્તમાન ત્રણેય કાળને જાણનારી છો ને. ઓળખી લીધો. આવ્યો છે એમ જ પાછો વળી જા. પાછો વળી જાઉં? અરે આજે તો તારી જટા ઝાલી અને તે લઈ જવા માટે આવ્યો છું જોગણી. મારી દંતશૂળ વાળી દેવીના ધૂણામાં તને નગ્ન કરી અને તારો ભોગ ધરાવો છે. ભાવીએ તને ભાન ભૂલાવ્યું છે, નહીં તો તું આ માર્ગે પગલું ન માંડત. જતો રે બેટા. મારા મોંએથી અમૃતને બદલે આગ વરસતો શ્રાપ નીકળે એ પહેલા અહીંથી પાછો વળી જા. બીક બતાવે છે જોગણી? બીક નહીં બેટા, માં છોરુને સમજાવે છે. અનર સર્જાય એ પહેલા પગલું પાછું ભરી જા. જાણે છે ને, આ તો જોગણનો ધૂણો. એમાં હાથ નાખવાથી ધગધગતા અંગારા સિવાય તારા હાથમાં બીજું કાંઈ જ નહીં આવે. એ આગ સાથે તો હું આજે રમવા આવ્યો છું મચુંદરી. અરે તારામાં જો દૈવત હોય તો તું મને શ્રાપ દે, કાં તો તું મારે શરણે થા. શરણ તો મને નવ નાખ્યું અને તને શ્રાપ આપું તો મારું સાધું પણ ઉલાજે. હજે કહું છું માની જા. આ જોગણની જટા એટલે તો શેષ નાગ. એને છંછેડવી રહેવા દે એનું પરિણામ. પરિણામની મને પરવા નથી. જોઈ લે જોગણી, તું જોઈ લે. આજે હું તારો ધૂણો અભડાવીશ અને તારે માથે લોહીના છાંટણા છાંટીશ. હા, જય કરશિંગી દેવી, જય મુછાળી દેવીનો જય. અલાક નિરંજન, અલાક નિરંજન, અલાક નિરંજન. છટકી ગઈ. હે ધરતીમાં, ફરીથી મને આ જ ધરતીના ખોળે જન્મ આપજો. બાપુને આ મોજડી લઈ જાજો. ઘણી ખમા અંદાતા ને બાપુ. મોજડી જોવા જેવી મોજડી, રૂપ રૂપના અંબાર જેવી મોજડી. અરે મોતિયું થી મોંઘી મોજડી. બાપુ પધારો પધારો પધારો. ખમ્મા બાપુને કરોડ દિવાળી તમારું રાજ તપે. વાહ મોજડી, તારા આવડા રૂપ. આ તો મોરી છે કે રૂપની ચઢતી મશાલ. નાનજી, અંદર આ મોજડી મહેલમાં લાવો. ધીરજ ધરો બાપુ. ઉતાવળા થઈએ ને તો ફજે તો થાય. આ મોજડી એક દિવસ તમારા પગમાં જશે. ધીરજ ધરો. આવો મારા લાડકડા ભાભી. તમે તો બહુ વાટ જોવડાવી. મારો ભઈલો તો ક્યારનો તમારા પિયરના માર્ગે વાટ જોઈને બેઠો છે. નણંદબા, હવે આ રાજગઢને આંગણે કંકુ પગલા પાડો. ચલો માં. બાપુ, ખાંડું પરણીને આવી ગયું. હવે ચોથો ફેરો ફરી લ્યો એટલે નવે ખંડમાં આપના નામનો ડંકો વાગી જાય. દાળ લે આ સગપણની સુંદરી. કોણ લાવ્યું? તારા સાસરિયા વાળા લાવ્યા. સગપણની ચુંદડી પાછી મોકલી દો કાકા. દાણલ દીકરી, રુદિયાનો રાજીપો ના પાડે છે કાકા. રુદિયાના રાજીપાએ તો અલગની ભક્તિ થાય બેટા, પણ જગતના વ્યવહારની વાટે મન મારીને હાલવું પડે છે.
ઓઢી લે આ સગપણની ચૂંદડી. સાસરિયાની ચુંદડી ઓઢી ઘૂંઘટ કાઢીને ઘર સંસાર માણતા મને નહીં આવડે કાકા. આટલી વાતમાં સમજી જાજો. પણ બેટા, દીકરી તો સાસરે જ શોભે. એ કહેવત કહેનારને કહી દો કાકા કે કોક એવી દીકરી હોય જે પિયરને આંગણે જાય ખૂબ પૂરું કરે. તે તો મને જવાબ આપી દીધો બેટા, પણ આ નાતના આગેવાનોને મારે શું જવાબ આપવો? એમને જવાબ હું આપું છું કાકા. નાથ એટલે તો ભગવાન, પંચ એટલે તો પરમેશ્વર. હું પરમેશ્વરને ભગવાનને પૂછું છું કે માવતરની મરજા જાળવીને જીવવાની જેને ઈચ્છા હોય એવી દીકરીને પરાણે પરણાવાય ખરી? પણ દાણણ, તું તો દીકરી, અજવાળી તો એ રાત. કોને ખબર છે કાલે સવારે તો આવતીકાલની વાત તો અલગ ધણીના હાથમાં. પણ આજે તો મારો એક જ જવાબ છે. અંગ માથે સગપણનું ઓઢવું હું નહીં છોડવું. આ સગપણની ચુંદડી જેને આંગણેથી અપમાન થઈને પાછી આવી છે માં, ઈ દાળલને હું એક દી આ ચુંદડી ના ઉઢાડું તો તારા પેટનો નહીં. આ આંગણે વહુ થઈને આવશે તો દાળલ જ, બીજું કોઈ જ નહીં. અરે ક્યાં મરી ગયો? હાજર છું બાપુ, હાજર છું. ઘણી ખમાનદાતાને. ખમ્માને છોડ, દાડલ ક્યાં છે? આ રાવત રણસીને એના રૂપ જોવા છે, રૂપ. અને જો સાંભળ કે બાપુ હે? બાવડે વાત જુએ છે. કીધું આવે છે. આવે છે, જા. જો હા, ગઈ ગઈ ગઈ. હા. મારે દાડલના રૂપ અને જોબન જોવા છે, જોબન. સમજી ગયો, સમજી ગયો. ઘણી ખમા બાપુ ને. આજનું જાગરણ મેં દાડલ માટે કર્યું છે. દાડલ દેખાડ મને. અંદાતા, આજની રાત જાળવી જાઓ. સવારનો સૂરજ ઉગશે ને એટલે દાડલ દેખાડીશ. તો જાઓ, જઈને સૂરજને કહી દો આજે વહેલો ઉગે. રાવત રણસિંહનો હુકમ છે. કહી દઉં વનદાતા, હમણાં જ કહી દઉં. વેલો ઉગે એમાં શું છે? હમણાં જ કહી દઉં. કહી દો દાડલ. અરે ગાંડી થામા. ચૂપ. હે? અરે દાડલ, જરા શણગાર સાજી લે. મેળામાં જવાનું મોડું થાય છે. ભલે આવી. ફરિયાદ ફરિયાદ લઈને આવ્યો છું રાજા. રાવત રણસિંહ સાંભળે છે? ફરિયાદ લઈને આવ્યો છું રાજા. રાવત રણસિંહ. આ રાજગઢ આટલો બધો સુનકાર કાં લાગે છે કે નહીં કોઈ રૈયતની ફરિયાદ સાંભળનાર? અરે હું મારી બહેનની લૂંટાયેલી આબરૂની ફરિયાદ લઈને આવ્યો છું. છે કોઈ? રાવત રણસિંહ. હાંજી, ઘણી ખમાનદાતા. આ રંગમાં ભંગ પડાવવા કોણ આવ્યું? આ તે મારી હારી પ્રજા છે. તાણે કટાણે ફરિયાદ લઈને હાલી આવે છે. જા જા, જોજો. હા, જોઉં છું બાપુ.
હવે અત્યારે બાપુને મેળે જવાનું મુહૂર્ત છે, તો મળદું લઈને અપસુકન ક્યાં કરાવો? જાણે બાપનો રાજગઢ એમ હાઈલાવોત. પ્રજાના પાલક બહાર આવીને જુઓ તો ખરા, પ્રજાની દીકરીનો આ લોહી ભીનો પાલવ. મહારાજ, જેને માયરે બેહાડવાના કોડ હતા એનું મળદું લઈને આવ્યો છું. જાઓ, લઈ જાઓ શબ્દને, સગાવી દો. જેને પોતાને ઇજ્જત સજાવતા ના આવડે એને જીવવાનો કોઈ અધિકાર નથી. કોઈ અધિકાર નથી, કોઈ અધિકાર નથી. અરે કહો મારા કેફ અને દારૂની પ્યાલીના નશામાંથી જરા જાગીને જો રાજન. રૈયતની દીકરીનો લોહી ભીનો આ પાલવ, આ લોહી તમારી પાસે ન્યાય માગે છે રાજન. એટલે જેણે તારી બેનની આબરૂ લીધી એને બાપુ ગોતવા નીકળે એમ? હું તને નથી પૂછતો રાજની એઠ ખાનારા, હું તો પૂછું છું રૈયતના રખેવાળને. મારા હૈયા માથે મારી બેનની ચિતાની આગ સળગી રહી છે રાજન, મને ન્યાય જોઈએ. ન્યાય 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 એ સિવાય બીજી વાત નહીં. અરે હું રાજા છું, રૈયતનો ગુલામ નથી. મારે પણ મારી મસ્તી હોય, મોજ હોય. હવે બાપુને મેળે જવાનું મુહૂર્ત વીતી જાય. હાલો હાલો બાપુ, ઈ તો નવરો. પ્રજાના આસુરામાંથી પગ મૂકીને રાજાને મેળો માલવા જવું છે? કારણ હા બાપ, એના વિના રાજા અને રજપૂતને કડવા વેણ કોણ કે? તો ઘણા રાજા અને રજપૂત છે, એમને કડવા વેણ કહેજો. કડવા વેણ સાંભળવાની મને આદત નથી. જો આશીર્વાદ અને ઓવારણા લેવા હોય તો તમને અહીંયા આવતા કોઈ નહીં રોકે, અને ઉપદેશ આપવો હોય આ રાજગઢના દરવાજા તમારા માટે બંધ છે. તો તું એ સાંભળી લે રાવત રણસિંહ, હું એ ચારણનું છોરું. જેવીશ ત્યાં લગી આ રાજગઢમાં પગ નહીં મૂકું. તો તું એ સાંભળી લે રાજા, હવેથી અમારી ઇજ્જતનું રખવાડું અમે કરી લઈશું. ને એટલું યાદ રાખજે કે રાજાથી રૈયત નથી, પણ રૈયતથી રાજા છે. બળેવને દિવસે દીરા કહી મને રાખડી કોણ બાંધશે? ભાઈ કહીને હેતથી ઓવારણા કોણ લેશે? તારા માંડવી જવું તો લોમવાના મારા ઓરતા અધૂરા રહ્યા. બે તારી ચિતા તો કાળ ટાઢી થઈ જશે, પણ મારા અંતરમાં લાગેલી આ વેરની આગ જ્યાં સુધી હું તારા મોતનો બદલો નહીં લઉં સદાય બળબડતી રહેશે, બળબડતી રહેશે. રાવત રણસિંહ, સોગન છે મને મારી બહેનની સળગતી ચિતાના, સોગન છે મચ્છુના વહેતા પાણીના. આજથી હું તને નિરાતે છત્તર પલંગ પર પોડવા નહીં દઉં, સુખે રાજ કરવા નહીં દઉં, સુખે રાજ ન્યાય કરવા દઉં નહીં. વાહ, કેતવી પડતી. રજપૂતાણીને મન કોઈ વાત વસની નથી હોતી. બોલ બા, રાજાનું ખરું સ્વરૂપ તો મેં મેળામાં જોઈ લીધું. કયો તો સવારે વેલડું જોડાવું, પાછા પિયર જઈએ. પિયર? રીસામણીને રજપૂતાણી જાય? ના રામભાઈ ના, હવે તો આ રાજગઢના આંગણે જ મારી નનામી બંધાય. ભાભી, હોય નણંદબા, રજપૂતાણીએ તો જીવતરના ઝેર હાસ્તે મોડે જ પીવા રહ્યા. હા બાપુ, ખેમડિયાને શોધવા ચારે બાજુ ઘોડેસવારો મોકલી દીધા. હું ખેમડાના નહીં, દાડલના સમાચાર જાણવા માંગુ છું. ક્યાં છે દાડલ? અરે એના વગર આ પૂનમની અજવાળી રાત મને કાળી નાગણ જેવી લાગે છે. રંગ મહેલની આ દીપમાન આટલા અજવાળામાં મારી આંખો અંધકારમાં ઘેરાણી છે. રાજન, જગદંબાની જ્યોત લઈને આવી છું, પ્રણામ કરો. આંખના અંધારે દૂર થશે. અત્યારે મને જ્યોતની નહીં, રૂપ અને જોબનના વીજળીના ઝબકારની જરૂર છે, અને જે તમારી પાસે નથી. રાજન, એક તો હું દાડલની વિરહની આગમાં સળગી રહ્યો છું, એમાં તમારા ઉપદેશનું ઘી હોમવા આવ્યા છો. સ્વામિનાથ, હું તો આવી છું પતિની પીડામાં ભાગ પડાવવા. પરણીને આવ્યા છો અધિકારે તમે આ રાજગઢના રાણી છો એમાં સંતોષ માનો, અને છતાંય તમારું મન ન માનતું હોય તો તમારા પિયર પાછા જાઓ. રાજન, અગ્નિની સાક્ષીએ નારી એક વખત જેના હાથમાં હાથ સોંપે છે એનો સપનામાં એ સંગાત નથી છોડતી.
ને હું તો તમારી અર્ધાંગીની થઈને આવી છું, પણ ત્યાં તો મારા આ અર્ધા અંગને વાસનાનો રોગ લાગી ગયો. રાણી, વાત આગળ વધશે તો અનર્થ થશે. આથી મોટો અનર્થ કયો હોય રાજન? અરે દાળલ તો પ્રજાની દીકરી ગાય કહેવાય, ને એના માથે તમારી મેલી નજર મંડાણી. રાણી, રામભાઈ, રાજા દાળલના રૂપમાં આટલા પાગલ થયા છે. ઈ દાળલ છે કેવી? મારે એને જોવી છે. બા, એને જોવા માટે તો આપણે છુપાવેશે જવું પડે. તમે તો રાજરાણી છો. ભલે, આપણે છુપાવેશે જશું. એ ખીમડિયાનો ઘા ગણો તારી કિસ્તો જાગ્રત. અરે કોઈ છે? કોણ કોણ છે ભાઈ? પૂજારી બાપા, આશરો જોઈએ છે. કોણ છો ભાઈ તમે? મુસાફર, વટે માર્ગો, આશરો જોઈએ છે. અરે આશરો તો ભોળાનાથનો ભાઈ. પણ મારી પાછળ રાજની વાર પડી છે. અરે આ તો રાજાના રાજાનું આંગણું ભાઈ. તમે અંદર જાઓ, હું ઘોડો બાંધું છું. હં? આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ. પણ હું તો આશરો આપ્યા પછી આશરે કોણ આવ્યું છે એની ઓળખ ના મંગાઈ ભાઈ. આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ. અરે કોણ છે મંદિરમાં? મંદિરમાં બિરાજે છે નાથનો નાથ, ભોળોનાથ. પૂજારી કોણ છે? હું છું. અહીં અમારો ચોર છુપાયો છે. આ તો મહાદેવનું મંદિર. અહીં તો ચોર અને શાહુકાર સૌ કોઈ આવે. આવો, જોઈ લો. આજ તરફ તો આવ્યો હતો. અહીંયા નથી. ચાલો આગળ. બેન, તે આજે મારો જીવ બચાવ્યો છે. તારે જે જોઈએ તે માગી લે. મારા બીરા, બેનને મન ભાઈના પ્રાણ કરતા વાલી કોઈ ચીજ ના હોય. અને છતાંય કંઈ આપવું જ હોય તો એટલું જરૂર કરજે. તારી આ બેનના લગ્નમાં જવતલ હોમવા જરૂર આવજે. એને ભાઈ નથી. પૂજારી બાપા, એને ભાઈ નથી, મારે બહેન નથી. શંભુની સાખે હું આપને વચન આપું છું કે બેનીના લગ્નના માંડવડે જવતલ હોમવા ભાઈ બનીને હું જરૂર આવીશ અને રંગે ચંગે કરિયાવર કરીશ. ચુકાયું? ખેમડાએ રાજના ઉભા મોલને આગ લગાડી. બાપુ બાપુ ખીમડિયાએ પરણીને આવતી જાનને લૂંટી મોળ બંધા વરરાજાના બાથા વધેર્યા. ખેમડો ખેમડો ખેમડો.